દીકરા વાઘ જ હોય, વાઘના દીકરા વાઘ હોય, કોઈ દાડો ઈનો વાવેતર ના હોય. મરદના દીકરા મરદ કહેવાય, એમાં બીજી વાતો ના હોય ભાઈ. પેઢીએ રોણા ભગતની મેલડી બેઠી હોય, એના દીકરા વાઘ જ હોય, એના દીકરા મરદ હોય, બીજી વાતો ના હોય. ખારા પાટ પરગણેમાં, આદરિયાના ગોમેમાં, કડોતરોના વગણેમાં, મેલડીના મોડવેમાં ઘડી ઘુમરો મારો.